नमस्कार, सीधो संवाद साथे हूँ छु जय शर्मा। आज बात करवी छे कोरोना वायरस ने लईने। फरी एक वार कोरोनाए विश्वनी अंदर पोतानुं माथुं उचक्युं छे अने हाल तेनी असर गुजरात खाते आपणा राज्यमां पण जोवा मळी रही छे। गुजरातनी अंदर बे वायरस जे बे व्यक्तिओ छे तेमनो रिपोर्ट पॉजिटिव आव्यो छे, तेने लईने पण हाल चर्चा करवानी छे। चीन अने खास करीने अमेरिका, कोरिया अने ब्राझीलनी अंदर दिवसे ने दिवसे आजे BF7 जे ओमिक्रोनो सब वेरियंट छे ते वधी रह्यो छे, तेना केसो पण सामे आवी रह्या छे। विश्वनी अंदर 36 लाख थी वधु केसो छे अने दररोज 10,000 थी वधु लोकोना मोत थई रह्या छे। पण आपणा देश भारत माटे सारा समाचार ए छे के सौथी वधु वेक्सिनेशन थयुं छे अने तेना बूस्टर डोज पण तमामे तमाम लोकोए लीधा छे। आ वायरस आम जोवा जोईए तो सप्टेम्बर अने नवेम्बरमां पण आव्यो हतो, तेना बे व्यक्तिओ पण आव्या हता, शंकास्पद व्यक्तिओ आवता, पण तेने लईने कोई पण वधु केस सामे आव्या नथी के कोई पण प्रकारना चेप लोकोमां जोवा मळी नथी रह्या, तेने लईने आपणा देश अने राज्य माटे सारा एवा समाचार छे। आज मुद्दे आजे सीधो संवादमां आपणे चर्चा करीशुं। सीधो संवाद में आज चर्चा करीशुं कोरोना की रीएंट्री, जेनी अंदर आ मुद्दे चर्चा करवा माटे आपणी साथे जोड़ाया छे जयंति आहिर विश्लेषक तरीके अने साथे ज प्रफुल त्रिवेदी असिस्टंट एडिटर मंतव्य न्यूज। हजु पण बीजा गेस्ट आपणी साथे जोड़ावाना छे, पण चर्चा की शुरुआत करीशुं। सौथी पहला प्रफुल भाई आपणी पासे आवा मांगीश के आ जे नवो वेरियंट छे, आम तो कोविड ना घणा बधा वेरियंट आया तेनी अंदर पण आपणे छेल्ला 2 वर्ष कोरोना नी अंदर समय काढ्यो, पण आ जे नवो वेरियंट आवी रह्यो छे तेना लक्षणो केवा टाइपना छे अने साथे ज आ वायरसे कोरोना ना जे आ वेरियंट छे तेने सौथी वधु चीननी अंदर हाहाकार मचाव्यो छे। बीजा अन्य देशों भी छे, अमेरिका छे, क्रोएशिया छे, जेवा अन्य देशोनी अंदर पण सौथी वधु आ केसो सामे आव्या छे, पण हाल आ केसो केवा प्रकारना छे तेने लईने शुं कहेशो? जय, कोरोनानी एक नवी लहर विश्वभरनी अंदर चालू थई छे, परंतु चीननी अंदर तो रीतसरनो हाहाकार मचायो छे। स्मशाननी अंदर अंतिम क्रिया माटे लाइनो लागी छे, वेटिंग छे, अने त्यां दवाओनी पण उपलब्धि नथी, लोको त्राहीमाम पोकारी गया छे एवी परिस्थिति। कोरोनानो जे नवो वेरियंट ओमिक्रोननो जे BF7 आव्यो छे एना कारणे थई छे। तमे जुओ तो छेल्ला 7 दिवसनी वात करीए तो दुनियाना जुदा जुदा देशों में 35 लाख केस नोंधाया छे अने 10,000 थी वधु लोकोना मृत्यु थया छे। अने आ देशों में जापान, दक्षिण कोरिया, फ्रांस, ब्राजील, अमेरिका एनो समावेश थाय छे, अने सौथी वधारे असर होय तो ए चीन में छे। हवे आ जे तमे लक्षणनी वात करी तो BF7 जे छे ए ओमिक्रोननो जे एक वेरियंट छे अने अत्यार सुधीना वेरियंट में सौथी खतरनाक एटला माटे गणवामां आवे छे के एनी RO वेल्यू एटले संक्रमण करवानी ताकत सौथी वधारे छे। एक दर्दी छे ए 10 થી લઈ અને 18 જેટલા લોકોને સંક્રમિત કરી શકે છે। પછી ઓછી ઇમ્યુનિટી વાળા જે દર્દી હોય છે એનો જીવ જવાની પણ ભીતિ હોય છે। ચીનના હવે જે નિષ્ણાતો છે ત્યાંના એવું કહે છે કે એનો પીક છે એ આવતા એપ્રિલ મહિનામાં આવવાની સંભાવના છે અને ત્યાં સુધીમાં 80 કરોડ લોકો સંક્રમિત થઈ ગયા હશે અને મૃત્યુનો આંકડો એ લોકો જે કલ્પના કરે છે એ 3,22,000 જેટલા હોવાનું કહે છે એ લોકો। એટલે જે એટલે આગામી 90 દિવસમાં ચીનની જે વસ્તી છે એની 60% વસ્તી છે સંક્રમિત થઈ જશે એવો નિષ્ણાતોનો અંદાજ છે। હવે અત્યારે જે દર્દીઓ છે એમાં વૃદ્ધો અને બાળકો વિશેષ પ્રમાણમાં છે અને હવે જ્યારે વિશ્વની બીજા દેશોમાં પણ એ ફેલાઈ રહ્યો છે ત્યારે ભારત સરકાર છે એ પણ એલર્ટ મોડ ઉપર આવી ગઈ છે અને કેટલીક સૂચનાઓ એમણે રાજ્યોને આપી છે। એમાં ડૉક્ટર જે મનસુખ માંડવિયા છે કેન્દ્રના આરોગ્ય મંત્રી, એમણે પણ આરોગ્યના અધિકારીઓ સાથે મિટિંગ કરી હતી। એમણે પણ કહ્યું કે સપ્ટેમ્બરમાં 3 કેસ આવી ગયા છે, 2 ગુજરાતમાં અને 1 ઓરિસ્સામાં ઓડિશામાં। હવે જે ગુજરાતમાં 2 કેસ આવ્યા હતા જય, એની થોડી હું વિગતો આપી દઉં કે 1 કેસ છે એ વડોદરામાં આવ્યો હતો અને 1 અમેરિકાથી આવેલા NRI મહિલા હતા અને એમનો જે ટેસ્ટ કરવામાં આવ્યો હતો એમાં એમને BF7 જણાયું હતું,
परंतु सारी बात ये कि एमने साथ बीजा बे व्यक्तिओ था एमने चेप लागो न तो एम रिपोर्ट नेगेटिव आया था। आवज एक बीजो केस अमदावाद में सोला में नोधायो हो 10/11/2022 में ए व्यक्ति बहार आया था अने एमनो रिपोर्ट BF7 नो आव्यो हतो अने हवे जो के साजा थई गया छे हवे तेने 40 दिवस थई गया अने हवे ऑस्ट्रेलिया पाछा पण जता रह्या छे। हवे सारी वात ए छे के आ बे दर्दीओए बीजा लोकोने चेप लगाव्यो छे एवुं लागतुं नथी, नहींतर तो अत्यारे अमदावाद अने वडोदरामां दर्दीओ वधारे प्रमाणमां नोंधाता होत, पण ए नोंधाता नथी एटले आपणे एक राहत सांस लेवानी जग्या छे के चलो ए झड़पथी आपणे गुजरातमां तो फैलायो नथी। જયંતિભાઈ આપણી પાસે આવવા માંગીએ, જે પ્રમાણે પ્રફુલભાઈએ કીધું કે બે કેસ નોંધાયા છે, 40 દિવસથી વધુ સમય થઈ ગયો છે પણ કોઈને ચેપ નથી લાગ્યો, તે શું દર્શાવી રહ્યું છે? તમે જો છેલ્લા 5 મહિનાથી આપણે ભારતની અંદર જે કોરોનાના કેસો છે એમાં સતત ઘટાડો થતો જોવા મળે છે અને છેલ્લા 5 મહિનાનો રેશિયો આપણે જોઈએ તો 19% જેટલો કોરોનાનો જે એમાં એટલો નીચે ગ્રાફ જતો રહ્યો છે। આજે બે જ કેસ છે ગુજરાતની અંદર, તો ભારતની અંદર સમગ્ર ભારતમાંથી 112 કેસ ડિટેક્ટ થયા છે અને 3400 ભારત ટોટલ ભારત વર્ષમાં 3400 કેસ સક્રિય છે। ગુજરાતમાં 100 કેસની આસપાસ અત્યારે સક્રિય 100 અત્યારે એક્ટિવ કેસ જયંતિભાઈ 20 છે, હા 20 એક્ટિવ કેસ 20 છે પણ ભારતની અંદર 112 છે। તો આવા સંજોગોમાં એની સાથે તમે જુઓ કે 35 લાખ ગયા અઠવાડિયામાં વિશ્વની અંદર કોરોનાના કેસ નોંધાયા, તો એની સામે ભારતમાં 1200 જેવા 1103 કેસ નોંધાયા ગયા અઠવાડિયામાં। તો આ બધા આંકડા એવું કંઈક દર્શાવે છે અને એમાં ખાસ કરીને આપણી જે ટ્રેક ટેસ્ટ ટ્રીટમેન્ટ રસીકરણ અને કોરોનાની જે ગાઈડલાઇનનું આપણે ચુસ્ત જે પાલન કરવામાં આવે છે અને લોકો પણ હવે કરતા થયા છે એનાથી કોરોનાને આપણે કંટ્રોલ કરવામાં ક્યાંક ને ક્યાંક સફળ થતા જતા હોય એવું લાગે છે। અને એની સાથે તમે વિચારો કે ભારતની અંદર જે સ્ટાર્ટિંગમાં જે પહેલું અને બીજું વેવ આવ્યું ત્યારે લોકોની રોગ પ્રતિકારક શક્તિ કોરોનાની સામે એટલી એ તૈયાર લોકો નહોતા, પણ એના પછી જે ભારતની અંદર કોરોનાના કારણે જે એના જે વાયરસો આવ્યા ડેટા બીટા અને એ વાયરસ સાથે ઓમિક્રોનના વિવિધ પ્રકારના જે વેરિયન્ટ આવ્યા એને કંટ્રોલ કરવા માટે ભારત સરકારે જીનોમ સિક્વન્સ સિસ્ટમને એપ્લાય કરી અને એ સિસ્ટમના કારણે લોકો જે કે કોરોનાના આવ્યા તો એને એના ટેસ્ટ કર્યા, એને ટ્રેક કર્યા ક્યાં શું કોના સંપર્કમાં આવે છે અને સઘન ટ્રીટમેન્ટ આપી અને રસીકરણ અત્યારે તો આપણે હમણાં જ પ્રફુલભાઈ કીધું કે બૂસ્ટર ડોઝ સુધીના લગભગ દરેક ભારતીયે આ લઈ લીધી છે અને એની સાથે આપણે 4.25 કરોડથી 5 કરોડ લોકો આનો ડાયરેક્ટ ક્યાંક ને ક્યાંક કોરોનાનો ભોગ પણ બનેલા છે અને એની સાથે લોકોની હળવું મળવું એકબીજાને અને એમાં જે રોગ પ્રતિકારક સમિતિ જે કોરોનાની સામે એ ઘણી પણ બધી ડેવલપ થઈ ગઈ છે એના કારણે તમે જો કોરોનાનો જે બીજો ત્રીજો વેવ ઓમિક્રોનનો જે હતો એ પણ આપણે સફળતાપૂર્વક પાર કરી દીધો, આ ચાઇનાની અંદર જે કંઈ થઈ રહ્યું છે એમાં ભારત સરકાર અને ભારત વર્ષના કોરોનાને કંટ્રોલ કરવા માટેના જે વૈજ્ઞાનિકો આપણા છે એણે સારી રસી શોધી છે એની સાથે સારી દવાઓ પણ શોધી છે, તો આપણે જે હોસ્પિટલ સિસ્ટમ છે ડૉક્ટરો નર્સિંગ પેરામેડિકલ સ્ટાફ એની અદ્ભુત સેવાઓ અને એની ઉપર જે કોરોનાની ગાઈડલાઇનને કંટ્રોલ કરવા માટે એનું પાલન કરવા માટે લોકોને કંટ્રોલ કરવા માટેની જે આપણી વહીવટીતંત્ર છે રાજસત્તા છે એનું પણ આ કોરોનાને કંટ્રોલ કરવામાં બહુ મોટું યોગદાન છે અને લોકો પણ આપણે એક સહજ રીતે મેળાવડામાં મળવાને ટેવાયેલા લોકો છીએ અને એના કારણે સહજ રીતે એકબીજાને મળતા હોય રોગ પ્રતિકારક શક્તિ આવા જે વાયરસોની સામે સહજ રીતે ડેવલપ થાય છે અને ભારતના લોકો એના માટે એનો કોરોનાનો સામનો કરવા માટે શારીરિક રીતે પણ એટલા બધા સક્ષમ છે, આપણી સિસ્ટમ પણ એટલી સારી છે અને જે ટ્રેક ટેસ્ટ ટ્રીટમેન્ટ રસીકરણ અને જે કોરોનાની ગાઈડલાઇનનું પાલન થતું આવે છે એનાથી આપણને અત્યારે એવા ખતરા જેવું જે ચાઇના બ્રાઝિલ યુએસએ જાપાન
કોરિયા જેવી અહીંયા કોઈ પરિસ્થિતિ થાય એવું મને તો ક્યાંય દેખાતું નથી. આજ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી પાસે ડોક્ટર જયેશ ત્રિવેદી સિનિયર ફિઝિશિયન છે, જેઓ ભૂતથી જોડાયા છે, અને સાથે ડોક્ટર અનિલ ચૌહાણ મેડિકલ ઓફિસર ગુજરાત વિધાનસભા, જેઓ ગાંધીનગરથી જોડાયા છે. બંને મહાનુભાવોનો મંતવ્યની અંદર લાઈવ જોડવા માટે આપનો આભાર છે. ડોક્ટર જયેશ ત્રિવેદી, આપણી પાસે આવવા માગીશ તો જે પ્રમાણે નવો વેરિયન્ટ આવ્યો છે અને અગાઉ પણ આપણે 2 વર્ષ કોરોના કાળની અંદર કાઢ્યા છે, ફરી એકવાર ચીનની અંદર ખૂબ જ આની માઠી અસર જોવા મળી રહી છે, આપને આ વેરિયન્ટની અસર કેવી લાગી રહી છે? કેમ કે આ વેરિયન્ટ આપણા ત્યાં ઓલરેડી 40 થી 1 મહિના પહેલાં આવી ચૂકેલા છે, પણ કોઈ પણ પ્રકારનો ચેપ કે કોઈ પણ પ્રકારના બીજા લક્ષણો જોવા નથી મળી રહ્યા. બીજી વસ્તુ એ છે કે પ્રેસિડેન્ટ હતા ચાઇનાના, એમણે કહ્યું છે કે અમારે ત્યાં તો ખાલી 8 જણા કોરોના ડિસીઝ ને કારણે મરી ગયેલા છે. એટલે તમે વિચાર કરો, આટલી બધી ડેથ રેટ ની અંદર ખાલી 8 જણા કોરોના ને કારણે મર્યા હોય અને બાકીના બધા સેને કારણે મરેલા. એટલે એ બધી વાર્તાઓ, એમની વાતો આપણે ધ્યાનમાં લેવા જેવું નથી. વાત એક છે, ચોક્કસ આપણે પ્રિકોશન રાખવું જોઈએ. જે મેં વાત કરેલી પ્રમાણે વેક્સિન નથી લીધા, એ લોકો કમ્પ્લીટ વેક્સિનેશન નો પ્રોસેસ કમ્પ્લીટ કરે. જે લોકો બુસ્ટર ડોઝ લેવાને લાયક હોય એ લોકોએ બુસ્ટર ડોઝ લેવા જોઈએ. કોઈ બી તમે ખોટા ખોટા પ્રયાસો થતા હોય કે વેક્સિન નહીં લો કે વેક્સિન નામ ના કરો કે વેક્સિન કરે છે, એ બધી વાતને અવગણો. મહેરબાની કરીને તમારો વેક્સિન નો ટાઈમ આવે છે તો વેક્સિન લઈ લો, અને જે લોકો નથી લીધી એને કમ્પ્લીટ વેક્સિનેશન કરાવવાની જરૂર છે. માસ્ક પહેરો, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખો, બિનજરૂરી લોકોને મળવાનું બંધ કરો, જરૂર પડે ત્યાં સેનિટાઈઝર્સ નો યુઝ કરો, અથવા તો 20 સેકન્ડ માટે તમે લાગે છે સંપર્ક કપાઈ ગયો છે કે એમને નેટવર્ક નથી આવી રહ્યું. પણ ડૉક્ટર અનિલ, આપણી પાસે આવવા માગીશ તો જે પ્રમાણે સૌથી પહેલાં ભારત દેશની વાત કરવામાં તો સૌથી વધુ વેક્સિનેશન થયું છે, લોકોએ બુસ્ટર ડોઝ પણ લઈ લીધા છે, અને સાથે સાથે હવે જે પ્રમાણે નવો વેરિયન્ટ આવી રહ્યો છે, તો આપને શું લાગી રહ્યું છે કે આ વાયરસ છે તે આપણા ત્યાં કેટલો પ્રભાવ પાડી શકશે કે કોઈને ચેપ લાગી શકશે? કારણ કે સૌથી વધુ વેક્સિનેશન અને બુસ્ટર ડોઝ આપણા ત્યાં લેવામાં આવ્યા છે. ખૂબ સારો પ્રશ્ન પૂછ્યો આપે. સૌથી અગત્યને મુદ્દાની વાત એ છે કે ભારત એ વિશ્વનું કદાચ એકમાત્ર એવું દેશ હશે કે જેણે આટલા ઝડપથી અને આટલા સરસ રીતે બધી જ લેબોરેટરીમાં, ત્યારે 4 લેબોરેટરીમાં એણે વેક્સિન ડેવલપ કરી. અને બીજું એના પછી એક સરસ કામ એમણે એ કર્યું કે જે માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા પણ આ જેનો સઘન પ્રયાસ અને પ્રચાર અને થયો, અને જેના પરિણામે એક એક વ્યક્તિએ વેક્સિન લીધી. કદાચ કોરોનાનો પહેલો ને બીજો એવો કોઈ માણસ જ બાકી નથી કે જેણે વેક્સિનેશન ના લીધું હોય. હવે જે ટોટલ વેક્સિનેશનના કારણે જે ઇમ્યુનિટી આવે છે, એ ઇમ્યુનિટી એટલી સરસ રીતે, એટલી પરફેક્ટ રીતે અત્યારે આપણામાં થઈ કે મારા મનો મુજબ જાજુ એકદમ ગભરાવા જેવું નથી. બીજી એક વસ્તુ એ છે કે જે આ BF7 જે નવો જ હમણાં ત્રાટક્યો છે, એવું માની લઈએ કે એ થોડોક તકલીફદાયક હોઈ શકે, તો
એમાં સૌથી અગત્યની ત્રણ ચાર વસ્તુઓ છે જે આપણે કરતા આવ્યા છીએ ને કરવાની છે. એ સૌથી પહેલું છે આપણે પ્રોપર સેનિટાઇઝેશન. આપણે ક્યાંય બહાર જઈએ તો આપણે હાથ ધોવા જોઈએ, પ્રોપર રીતે હાથ ધોવા જોઈએ. ત્યાર પછી માસ્કનો ઉપયોગ, અને માસ્કનો ઉપયોગ એટલે નોર્મલી લોકો માસ્કને હાથ રૂમાલની જેમ વાપરે એ રીતે માસ્કના ઉપયોગમાં કોઈ ફાયદો ન થાય. માસ્કનો ઉપયોગ જે રીતે પ્રોપરલી જે રીતે પહેરવો જોઈએ એવી જ રીતે માસ્ક પહેરવાનો, પાછળ દોરી પકડીને પહેરવાનો, આ રીતે આમ લગાવવાનો, અને ક્યાંય પણ બહાર જઈએ ત્યારે આપણે માસ્કને પહેરવો જોઈએ. અને ત્રીજી વસ્તુ અને અગત્યની વસ્તુ છે કે સોશિયલ ડિસ્ટન્સ. હવે સોશિયલ ડિસ્ટન્સમાં એવું છે કે આપણે એક કદાચ વિશ્વમાં સૌથી નજીકની આ સામાજિક પ્રજા છીએ, એટલે કોઈપણના મેળાવડામાં, કોઈના લગ્ન પ્રસંગમાં, કોઈના મરણ પ્રસંગમાં, કોઈના અનેક અનેક આવા પ્રસંગોમાં આપણને પ્રસંગોપાત જવાનું થાય જ. અને ત્યારે ઘણી વખત આપણે માસ્ક એટલા માટે પહેરતા હોઈએ કે ભાઈ સરકારશ્રીનો કાયદો છે ને આપણે માસ્ક પહેરવો જ પડશે, એટલા માટે પહેરતા હોઈએ. પણ ખરેખર આપણે જો એટલા માટે પહેરીએ કે આપણે જીવ બચાવવો છે, મારા થકી બીજા લોકોનો જીવ બચાવવો છે, અને હું પોતે જો કોરોનાથી સંક્રમિત નહીં થઉં તો મારો પરિવાર બચી જશે, મારો સમાજ બચી જશે, મારું ગામ બચી જશે, મારું રાજ્ય બચી જશે, અને અંતે મારો દેશ બચી જશે. આ એક મુદ્દો જો મનમાં રાખીએ તો આ ત્રણે ત્રણ વસ્તુઓ, માસ્ક છે, સેનિટાઇઝર છે અને સોશિયલ ડિસ્ટન્સ છે, અને ચોથું અને સૌથી અગત્યનું જે વાત અગાઉ કરી એ પ્રમાણે વેક્સિનેશન છે. એક પણ વ્યક્તિ એવો ન હોવો જોઈએ કે જેણે વેક્સિન ના લીધી હોય. આટલું કરો તો મને લાગે છે કે કંઈ વાંધો ના આવવો જોઈએ. જે ચોક્કસથી ફરી એકવાર કોરોનાના જે આપણે ભૂતકાળની અંદર પગલાં લીધા હતા તેની અગાઉથી જ આપણે સાવચેતી રાખી લઈએ અને ફરી એકવાર તેને જ અનુરૂપ કામ કરીએ તો આ ફરી એકવાર જે નવો વાયરસ આવ્યો છે તે આપણી ઉપર હાવી નહીં થાય. પ્રફુલ્લ સર, તમારી પાસે આવવા માગીશ કે ફરી એકવાર આપણે જે બે વર્ષ પહેલાં કોરોનાની જે લહેર આવેલી હતી, પહેલી, બીજી, ત્રીજી અને ઓમિક્રોનની, ત્યારે જે જે પ્રકારના આપણે પ્રિકોશન્સ લેતા હતા તે જ પ્રિકોશન ફરી લેવા પડશે, તેને લઈને શું કહેશો કે ફરી એકવાર જનતાની અંદર આ માસ્ક, સેનિટાઇઝર ફરી એકવાર રોજિંદા જીવનની એક જરૂર થઈ જશે? ચોક્કસપણે જે ડૉક્ટર અનિલભાઈએ કહ્યું એ વાત સાચી છે કે એ તમે બહારથી આવો તો હાથ સેનિટાઇઝ કરો, માસ્ક સારી રીતે પહેરો તો ચેપ લાગવાની સંભાવના ઘણી બધી ઓછી થઈ જાય છે. કારણ કે હવે જ્યારે આખા વર્લ્ડની અંદર ફરી ફેલાઈ રહ્યો છે ને, બીજું ગુજરાત છે ને એ એક વેપારી રાજ્ય છે, એટલે ચીન સાથે ને બીજા દેશો સાથે અવર જવર થતી જ હોય છે. એને કારણે આ જે તમે જો ગુજરાતમાં જ પહેલાં બે કેસ આવ્યા, એટલે ગુજરાતના લોકો ફરવા માટે પણ બહુ ટેવાયેલા છે. એટલે ગુજરાતીઓએ વધારે ધ્યાન રાખવાની જરૂર છે. એરપોર્ટ પર ટેસ્ટિંગ અને જે એરપોર્ટ ઉપર ઉતરો એનું ટ્રેસિંગ બે કરવા જોઈએ. અને આજે જે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ છે એમણે પણ આરોગ્યના અધિકારીઓ સાથે મિટિંગ કરી હતી અને એમાં આ સૂચનાઓ આપી છે. એમણે પહેલું એ કહ્યું છે કે કેન્દ્રએ જે એડવાઇઝરી જાહેર કરી છે એનું ચુસ્તપણે પાલન કરો. બીજું એમણે એમ કહ્યું કે જે કોર્પોરેશન અને બીજી સંસ્થાઓના જે આરોગ્ય કેન્દ્રો હોય છે, CHC અને PHC, એમાં એને એકદમ એક્ટિવ કરી દો અને દવાનો જથ્થો રાખો. ઓક્સિજનના જે પ્લાન્ટ છે એની ચકાસણી કરો અને એ ચાલુ હોવા જોઈએ એ જોઈ લો. પછી વિદેશથી પ્રવાસી જે આવે એનું ટેસ્ટિંગ કરવાનું રાખો. અને જે તમે કોરોના માટેના સેમ્પલ લો એનું જીનોમ સિક્વન્સ કરવાનું અવશ્ય રાખો કે જેથી BF7 વેરિયન્ટ આપણે ત્યાં આવ્યો છે કે નહીં એની ચોક્કસપણે ખાતરી થાય. એટલે જો આમાં આરોગ્ય તંત્ર જેટલું સચેત રહે, સરકાર જેટલી સચેત રહે, એટલું જ સચેત જો નાગરિક રહે તો પ્રશ્ન હળવો બને. જો નાગરિક બેદરકાર રહે તો પછી નાગરિકને સહન કરવાનું આવશે, એના આજુબાજુના સહન કરવાનું આવશે, એના પડોશીઓને સહન કરવાનું આવશે, એના પરિવારને સહન કરવાનું આવશે. એટલે નાગરિક જેટલો પોતે સલામત રાખશે, પોતાની સાવચેતી રાખશે, એટલો એ પોતે સલામત રહી શકશે અને પોતાના પરિવારને પણ એ સ્વસ્થ રાખી શકશે. એટલે જે પહેલી જે આપણે જ્યારે કોરોનાની પહેલી બે જે લહેર આવી, ત્રીજી લહેર આવી ને એમાં જે નિયમો પાળતા હતા એ જ નિયમો ફરી પાળવાનું ચાલુ કરવું પડશે. આપણે અત્યારે બહુ જ બધું હળવાશથી લેતા થઈ ગયા છીએ. અત્યારે તમે જુઓ કે હજુ લગ્નની સિઝન ચાલે છે, અત્યારે કમ મૂર્તા છે, પરંતુ જે NRI મૂર્તિયા કે NRI કન્યા અહીં આવી હોય એના લગ્નો સમારંભો ચાલુ જ છે. એટલે
आ बधा समारोहमां सोशल डिस्टन्स जलवाय એ પણ ધ્યાન રાખવું જોઈએ અને ખાવા પીવાની જે આપણી ટેવો છે એમાં પણ બને ત્યાં સુધી ગરમ વસ્તુઓનો જ આપણે બહાર જઈએ કે આવા સમારંભો જોઈએ તો ગરમ વસ્તુ જ લેવી જોઈએ તો શું છે જેટલું ધ્યાન રાખશે એટલું આપણે આ ત્યાંથી બચી શકીશું અને જે આપણે બૂસ્ટર ડોઝ સહિત જે 3 ડોઝ લેવાઈ ગયા છે એટલા પૂરતું આપણે ત્યાં આશીર્વાદરૂપ છે જ્યારે ચીન અને આપણામાં એક મોટી પાયાની બાબત એ છે કે જે ચીનના લોકો છે એની ઇમ્યુનિટી આપણા કરતાં ઓછી છે એવું નિષ્ણાતોએ આજે જાહેરાત કરી એની સાથે કહ્યું છે એટલે આપણે ભારતમાં ઈચ્છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ કે આવું કશું ના થાય જયંતિભાઈ આપણી પાસે આવવા માગીશ તો ગુજરાતના આરોગ્ય મંત્રીએ આજે જે બેઠક યોજી હતી તેને લઈને આપ શું કહી રહ્યા છો તો જો આજે ગુજરાતના જે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જે મીટિંગ બોલાવી એની પહેલા મનસુખ માંડવિયાએ એક સૂચના એની સૂચનાથી આપણા કેન્દ્રીય આરોગ્ય સચિવ રાજેશ ભૂષણે એક પરિપત્ર બહાર પાડ્યો અને એમાં એ ગાઈડલાઇન દરેક કેન્દ્ર શાસિત રાજ્યોને અને રાજ્યોને એક ગાઈડલાઇન બહાર પાડી કે કોરોનાનો કોઈ પણ કેસ હોય એને તમે લાઇટલી ના લો આપણે એના ઉપર ઘણો બધો કંટ્રોલ કર્યો છે પણ કોઈ પણ કોરોનાનો કેસ આવે તો એને જીનોમ સિક્વન્સથી એની ટેસ્ટ કરો એને પ્રોપર ટ્રીટમેન્ટ આપો અને ટ્રીટમેન્ટ સાથે જે ગાઈડલાઇન કોરોનાની છે એને ફોલો કરો મેળાવડાઓ અને ખાસ કરીને આમાં હમણાં જ મનસુખ માંડવિયા સાહેબે એક પત્ર પણ રાહુલ ગાંધીને લખ્યો કે આ કોરોનાની વેવ જે ચાઇનાની અંદર ચાલી રહ્યો છે એના સંદર્ભે એણે પત્રમાં ઉલ્લેખ કર્યો કે તમારે ત્યાં જે ભારત જોડોમાં જોડાય એને તમે એ રસીકરણ લીધેલા છે કે કેમ લીધેલા છે તો એ સેનેટાઇઝર અને માસ્કનો ઉપયોગ કરે એનો આગ્રહ રાખો અને યાત્રામાં જોડાતા પહેલાં અને પછી એને આઇસોલેટ કરવાની કામગીરી કરો આ બધા રાજકીય આમ તો મુદ્દા છે એ કોઈ 3 સંસદસભ્યોના રેફરન્સથી આ કાગળ લખેલો છે પણ આ વાત દરેક જગ્યાએ જો હિન્દુસ્તાનમાં આનું જો પાલન કરવામાં આવે જો પક્ષના ભેદભાવ વગર તો પણ ઘણું એક સારું સ્ટેપ કહેવાય એ સિવાય અત્યારે જે લગ્ન પ્રસંગો છે રાજકીય મેળાવડાઓ છે ધારાસભ્યોનો અભિવાદન સમારોહ છે એકબીજાને જે અત્યારે હમણાં ચૂંટણી ગઈ એટલે આપણે આ બધું જોયું છે અને એમાં ક્યાંય કોરોનાની ગાઈડલાઇનોનું ક્યાંય કોઈ પાલન કરવામાં આવતું હોય આપણી નજરે પણ નથી ચડ્યું પણ આ બધું હોવા છતાં જો કોરોના એક ચેપી રોગ છે અને ચેપીમાંય આપણે ભારતમાં તો એની જે ચેપની જે ટકાવરી છે એ 0.01 છે મૃત્યુઆંક પણ રિકવરી રેટ છે 98.8 છે એટલે ઘણા બધા પોઝિટિવ એટલા બધા ફેક્ટરો છે કે કોરોનાથી ડરવાની જરૂર નથી પણ સાવધાન જે નર સદા સુખી સાવચેતી રાખવામાં આવે અને પ્રથમ સુખ જાતે નર્યા આવા બધા જો સૂત્રોને આપણે એને જીવનમાં અપનાવીએ તો આ ચેપને રોકવો એ કોઈ મુશ્કેલ કામ નથી ડૉક્ટર અનિલ આપણી પાસે આપવા માંગીશ કે એક બાજુ અત્યાર સુધીમાં જે રીતના જયંતિભાઈએ બી કીધું કે અનેક પ્રકારના મેળાવડા થયા અભિવાદન થયું પણ આવી અનેક બેઠકો તો મળી પણ હવે કોવિડને લઈને આજે 2 બેઠકો મળી હતી તેને લઈને આપ શું કહી રહ્યા છો કેવા પ્રકારની તૈયારીઓ હાલ જોવા મળી રહી છે તમારા વિભાગની અંદર આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ એ માનનીય લોકલાડીલા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબના નેજા હેઠળ એકદમ અદ્ભુત કામગીરી અત્યારે કરી રહ્યો છે. ત્યારે તમે વિચારો કે કોરોનાની આપણે કલ્પના કરીએ તો અમે એવું જોયું કે વ્યક્તિ મૃત્યુ પામ્યા હોય અને એના પરિવારજનો એના પત્ની એના પતિ અથવા તો એના બાળકો એ મૃત્યુ પામેલાનું મોઢું જોવા તૈયાર ના હોય ને ત્યારે આરોગ્ય અને પરિવાર કલ્યાણના એક એક કર્મચારી ખડે પગે એમની સારવાર અને સેવામાં તૈયાર હતા અને આવા સારવાર અને સેવામાં તૈયાર કર્મચારીઓ આજે પણ એટલા જ ઉત્સાહથી આજે ઊભા છે.
મારું એક લોકોને એક નાનકડો સંદેશ આ માધ્યમથી આપના માધ્યમથી કહેવો છે મંતવ્ય ન્યૂઝ ચેનલ માધ્યમથી કે બહુ જ સરળ રીતે લોકો વોટ્સઅપના ન્યૂઝ ફોરવર્ડ કરે જતા હોય છે સાચા હોય ખોટા હોય અગત્યના હોય ના અગત્યના હોય પુરવાર થયેલા હોય કે ના પુરવાર થયેલા હોય પણ એટલા બધા ન્યૂઝ ફોરવર્ડ થાય છે કે જેની યથાર્થતા અમારે કહેતા કહેતા નાકે દમ આવી જાય છે કે ભાઈ આ વસ્તુ સાચી નથી આમાં આવું કરવાની જરૂર નથી આવું કરવાની જરૂર છે તો અને સાથે સાથે અલગ અલગ પ્રકારની અન્ય પથી જે કદાચ પુરવાર ના થયેલી હોય પણ એ પણ પછી પણ એ લોકો આની અંદર ઘરેલું ઘરગથ્થુ નુસ્ખા એમાં મૂકી દેતા હોય કે આવું કરજો તો તમને કોરોના નહીં થાય બે નાકમાં બે અમુક ટીપા નાખજો તો નહીં થાય એટલે વૈશ્વિક દ્રષ્ટિએ પુરવાર થયેલું છે કે આ વાયરસથી થતો રોગ છે અને વાયરસ એટલે આમ જોવા જઈએ ને તો આપણા બધાના બાપ દાદા છે કે માણસ જ્યારે જન્મ્યો નહોતો જ્યારે બેક્ટેરિયા જન્મ્યું નહોતું જ્યારે કોઈ પણ માનવ સજીવ જન્મ્યો નહોતો ને ત્યારે વાયરસ જન્મ્યો હતો અને આજે આજ પછી પણ માનવ જાતિનું નિર્મૂલન થશે ને એના પછી પણ વાયરસ તો રહેવાનો જ છે એટલે વાયરસ સાથે રહેવું એ એક બરોબર વાત છે પણ એની સાથે સાથે સૌથી અગત્યની વસ્તુ એ છે કે લોકો જેમ પેલા ક્રિકેટનો સ્કોર પૂછતા હોય ને એમ ફોન કરીને પૂછે કે અત્યારે કેટલા મર્યા અડધો કલાક પછી પાછો ફરી ફોન આવે કે હવે સાહેબ કેટલો આંકડો થયો પછી પાછા બધા ફોરવર્ડ કરે આ જે પદ્ધતિ છે એ બિલકુલ અયોગ્ય છે સૌથી અગત્યની વસ્તુ મેં ત્રણ કહી સેનિટાઈઝર માસ્ક પહેરવાનો અને પ્રોપર સોશિયલ ડિસ્ટન્સિંગ આ ત્રણે ત્રણ વસ્તુ જો રાખવામાં આવે તો મને લાગે છે કે કોરોના 100% આપણા દેશમાં કે આપણા રાજ્યમાં નહીં પ્રવેશી શકે કારણ કે આપણી પાસે બે હજુ વધારાની બાબતો છે એક તો આપણે પહેલાં રસીકરણ કર્યું નહોતું જે તે જમાનામાં જ્યારે આપણને કોરોનાનો સેકન્ડ વેવ આવ્યો હતો ત્યારે અને ત્યારે ઘણા બધા માણસો મૃત્યુ પામ્યા હતા પણ જ્યારે મૃત્યુ પામે એની સાથે સાથે કેટલાય જેટલા મૃત્યુ પામે એના કરતાં પણ 90% વધારે માણસો એવા હતા કે જેમને ચેપ પણ લાગ્યો હતો પણ ચેપ લાગ્યો હતો પણ એ રોગ પ્રતિકારકતાને લીધે એ લોકો એ ચેપગ્રસ્ત હોવા છતાં પણ ધીમે ધીમે રિકવર થઈ ગયા એવા કેટલાય સેંકડો માણસો છે ઘરે ઘરે માણસો છે કે જે રિકવર થઈ ગયા હવે આ આ એક રોગ પ્રતિકારકતા એના પછી એક એડ થઈ રોગ પ્રતિકારકતા એ આપણા રસીકરણની અને આ રસીકરણની રોગ પ્રતિકારકતા આપણને પોતાને રોગ લાગે તો એની રોગ પ્રતિકારકતા આ બંને ભેગી થાય તો મને લાગે છે કે આ આ રાજ્યમાં આનું કોઈ પ્રતાડી રીતે આવવાનું આ વાયરસનું બહુ શક્યતા ઓછી છે જે ચોક્કસથી આપણે પણ એવું જ છે કે વાયરસની શક્યતા ઓછી છે તમામે તમામ મહાનુભાવોનો અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર તો સીધો સંવાદમાં આજે વાત કરી કોરોના વાયરસના ઓમિક્રોન વેરિયન્ટની આવા જ મુદ્દા સાથે ફરી એકવાર મળીશું આવતીકાલે ત્યાં સુધી મને આપશો રજા નમસ્કાર